Hi, I am Hiral. Welcome to our channel Computer Sarthi. Please subscribe our channel and press the bell icon. તો બાળકો આજે આપણે કમ્પ્યુટર વિશે ભણીશું. કમ્પ્યુટર શું છે? તો એક મશીન છે. તો એ પહેલાં આપણે મશીનને સમજવું પડશે કે મશીન શું છે. તો મશીનો માણસ દ્વારા તેમના કાર્યને વધુ સરળ બનાવવા માટે બનાવવામાં આવે છે. તો ચાલો આપણે કેટલાક મશીનોના ઉદાહરણો જોઈએ. તો પહેલું છે કમ્પ્યુટર, એર કન્ડિશનર, રેફ્રિજરેટર, ટેલિફોન, કેમેરો. બીજા કેટલાક મશીનના ઉદાહરણો વિશે જોઈએ. પંખો, ગાડી, સાયકલ, મોબાઈલ, વિમાન, જ્યુસર. હવે અત્યાર સુધીમાં આપણે જોયું કે મશીન શું છે અને મશીનના કેટલાક ઉદાહરણો. હવે આપણે જોઈશું કે આપણને મશીનની જરૂર કેમ છે. તો આપણું કામ સરળ બનાવવા માટે આપણને મશીનની જરૂર છે. આપણે આપણા રોજિંદા જીવનમાં વિવિધ પ્રકારના મશીનોનો ઉપયોગ કરીએ છીએ. મશીન આપણને આપણા કામમાં મદદ કરે છે અને આપણો સમય બચાવે છે. દરેક મશીન વિવિધ પ્રકારના કામો કરે છે. હવે જોઈએ કે મશીન કેવી રીતે કાર્ય કરે છે. તો એર કન્ડિશનર એટલે કે એસી આપણા રૂમને ઠંડક આપે છે. કેમેરો, તો કેમેરાની મદદથી આપણે ફોટોગ્રાફ લઈ શકીએ છીએ. રેફ્રિજરેટરમાં આપણે આપણો ખોરાક તાજો રાખી શકીએ છીએ. હવે આપણે એવા કેટલાક મશીનો વિશે શીખીશું કે જે આપણા કામને સરળ બનાવે છે. વોશિંગ મશીનમાં આપણે કપડાં ધોઈ શકીએ છીએ. કોફી મશીન, તો કોફી મશીનની મદદથી આપણે કોફી બનાવી શકીએ છીએ. જ્યુસર જ્યુસ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. હવે એવા કેટલાક મશીનો વિશે કે જે આપણો સમય બચાવે છે. કપડાં સીવવાનું મશીન કે જે કપડાં સીવવા માટે ઉપયોગમાં લેવાય છે. ટેલિફોન કે જે આપણા દૂરના સગા સંબંધીઓ સાથે વાતો કરવા માટે આપણે ઉપયોગમાં લઈએ છીએ. બ્રેડ ટોસ્ટર કે જેનો આપણે ઉપયોગ બ્રેડને ગરમ કરવા માટે કરીએ છીએ. હવે આપણે એવા કેટલાક મશીનો વિશે જાણીશું કે જે આપણા કામને ઝડપી બનાવે છે. કેલ્ક્યુલેટર, તો કેલ્ક્યુલેટર એ ગણતરી કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. કમ્પ્યુટર ઘણા બધા કામોમાં ઉપયોગમાં લેવામાં આવે છે કે જેના વિશે આપણે આગળ જોઈશું. હવે એવા કેટલાક મશીનો કે જે વીજળી દ્વારા ચાલે છે. તો જેમ કે ટેલિવિઝન ચલાવવા માટે આપણને વીજળીની જરૂર પડે છે. તો વીજળીની જરૂર શેમાં પડે છે આપણને? ટેલિવિઝન, પંખો અને સ્પીકર. ટેલિવિઝનમાં આપણે કાર્ટૂન અને ફિલ્મો જોઈ શકીએ છીએ. પંખો આપણને હવા આપે છે અને ગરમી દૂર ભગાડે છે. તો સ્પીકરની મદદથી આપણે સંગીત સાંભળી શકીએ છીએ. તો હવે એવા મશીનો કે જે બળતણ દ્વારા ચાલે છે જેમ કે છે ગાડી, તે પેટ્રોલ અથવા ડીઝલનો ઉપયોગ કરે છે. વિમાન પણ પેટ્રોલ અથવા ડીઝલનો ઉપયોગ કરે છે. ઓટો રિક્ષા પેટ્રોલ અને બસ ડીઝલનો ઉપયોગ કરે છે. તો અત્યાર સુધીમાં આપણે શું જોયું કે મશીન શું છે, કઈ રીતે કામ કરે છે ને આપણને એની જરૂર શું છે. બરાબર. તો આજના વિડીયોમાં આપણે એવા મશીનો વિશે શીખ્યા કે જે આપણા કાર્યને વધુ સરળ બનાવે છે, આપણો સમય બચાવે છે અને આપણું કાર્ય ઝડપથી કરે છે. મને આશા છે કે તમને બધાની સમજ પડી ગઈ હશે કે મશીન શું છે, આપણે શા માટે એનો ઉપયોગ કરીએ છીએ અને એ કઈ રીતે કાર્ય કરે છે. આપણે આપણા આગલા વિડીયોમાં કમ્પ્યુટર નામના એક અદ્ભુત અને જાદુઈ મશીન વિશે શીખીશું. ત્યાં સુધી આ વિડીયો ધ્યાનથી જોજો અને સમજજો. આભાર. Please subscribe our channel and press the bell icon.